आज आप ग्रेड 9th सब्जेक्ट सोशल साइंस में चैप्टर 5 भारत आज़ादी तरफ प्रयाण में आज़ादी फौज एट्ले कि सुभाष चंद्र बोस की टूंकनोद विषे माहिती मेळवाना छे। आना अगाउना वीडियो में आप दांडी सत्याग्रह की माहिती मेळवी लीधी, त्यारबाद आप भारत में हिंद छोड़ो चळवळ आंदोलन की शुरुआत केवी रीते थई एनी माहिती मेळवी। हवे आजे आपणे आज़ाद हिंद फौज सुभाष चंद्र बोसनो परिचय मेळवानो, तमे धोरण 8 में पण सुभाष चंद्र बोसनी टूंकनोद भणीने ज आव्या छो, एज टूंकनोद तमारे फरीथी अहींया भणवानी छे। पण अहीं सुभाष चंद्र बोसनी साथे साथे आज़ाद हिंद फौजनुं नाम जोड़वामां आव्युं, कारण के एमणे आज़ाद हिंद फौजनी रचना करी हती। आम तो एमणे घणा बधा स्वातंत्र संग्रामीओ अने भारत ने आज़ादी अपावा माटेना प्रयत्नों कर्या हता, जेनी अंदर एक महत्वनुं परिरूप आज़ाद हिंद फौज छे। तो आजे आपणे सुभाष चंद्र बोसनो परिचय मेळवीए। कि सुभाष चंद्र बोसनो जन्म 23 जानुआरी 1897 ना रोज ओरिस्सा कटक मुकामे थयो हतो, जेमना पितानुं नाम राय बहादुर जानकीनाथ बोस हतुं, जेओ वकीलात करता हता अने ए पण एमना पुत्रने पण एक स्वातंत्र संग्रामी तरीके अने ब्रिटिश हुकूमत में कोई ऊंचू पद मेळवे एवी एमनी एक आशा हती। माताનું નામ पार्वती देवी के जे धार्मिक प्रवृत्ति में खूब जोड़ायेला हता। सुभाष चंद्र बोसना जन्मथी शुरू करी अने अभ्यासनो माहिती मेळवी तो एमणे पोतानो प्राथमिक अभ्यास कोलकत्तानी शाळामां मेळव्यो हतो, अने त्यारबाद ए उच्च अभ्यास माटे इंग्लेंड गया। एमने पण हतुं के हुं पण मारा पिताने जेम बेरिस्टर एटले के वकीलात करूं, परंतु एवो इंग्लेंड में गया अने त्यां एमणे पोतानो उच्च अभ्यास पूर्ण कर्यो। हवे ए समय में इंग्लेंड में ICS नामनी परीक्षा लेवामां आवती हती, इंडियन सीविल सर्विस, के जे अंतर्गत आ परीक्षानी अंदर सुभाष चंद्र बोस 4th क्रमे उत्तीर्ण थया हता। ए बहु भारे एग्जाम होवानुं मनावामां आवतुं हतुं ए समयमां ए परीक्षा भाग्ये ज कोई भारतीय पास करी शकतो हतो। आमां सुभाष चंद्र बोसजीए 4th क्रमे ए ICS नी परीक्षा पास करी हती अने भारतनुं नाम गौरवपूर्ण प्रसिद्ध कर्युं हतुं, अने त्यारबाद एवो भारतमां आव्या। भारतमां आव्या त्यारे एवो सौथी पहेला गांधीजीना संपर्कमां आव्या, परंतु एमना अनुभवों एटले के एमनी मान्यताओ एमनी लागणीओ एमना जे पोताना ख्याल हता ए गांधीजी साथे बंध बेसता हता नहीं। आथी एमणे सविनय कानून भंगनी लड़तमां गांधीजी साथे पोतानो प्रस्ताव रजू कर्यो के जो आपणे सविनय कानून भंगनी लड़त करीशुं तो अंग्रेजो आपणने आज़ादी आपी देवाना नथी। आथी एमणे जुदी जुदी रीते स्वातंत्र संग्रामीओने भेगा करवानुं अने लड़त आपवानुं कार्य शुरू कर्युं। आथी सुभाष चंद्र बोस अने गांधीजी वच्चे घणीवार मतभेद रहेता हता। ईस्वीसन 1923 राष्ट्रीय स्वराज पक्ष में एवं जोड़ाया, जयरे भारत में आया त्यारे भारत में कांग्रेस अधिवेशन एटले के कांग्रेस शासित देश आपणुं मानवामां आवतो हतो, जेनी अंदर कांग्रेस अधिवेशन एक महत्वनो परिरूप हतो। भारत में गांधीजी द्वारा आज प्रस्थापित वस्तुओं स्थापित करवामां आवी एनी अंदर राष्ट्रीय स्वराज पक्ष की स्थापना सुभाष चंद्र बोस द्वारा करवामां आवी हती। 1938 हरिपुरा कांग्रेस अधिवेशन अने त्रिपुरा कांग्रेस अधिवेशन में पोते एक सभ्य तरीके चूंटाया था, अने त्यारबाद एमणे सतत ए क्षेत्र में एटले के स्वतंत्र प्राप्ति माटे एमणे पोतानो कारभार संभाळ्यो हतो। ज्यारे सुभाष चंद्र बोस हरिपुरा कांग्रेस अधिवेशन ने सूरत पासे आवेलुं छे एनी अंदर ज्यारे अधिवेशन में जोड़ाया त्यारे एमने नेता तरीकेनुं बिरुद पण ए समय ए प्रजाए आपी दीधुं। एवो खेडूतोने लगती समस्याओ छे, स्वातंत्र संग्रामने लगती समस्या, आ बधी ज समस्याओनो एमणे निराकरण करवा माटे लोकोने जागृत करवा माटे एमणे स्वराज पक्षनी पण स्थापना करी हती। एटले आज़ादी फौजनी स्थापना तो करी हती पण साथे साथे एमणे अन्य पक्षनी पण स्थापना करी, जेनी अंदर एमणे फॉरवर्ड ब्लॉक नामना नवा राजकीय पक्षने, ए समय कांग्रेस अधिवेशन तो भारतमां हतुं ज परंतु आ अधिवेशननी अंदर एमणे भारतना स्वातंत्र संग्रामी जे हता ए स्वातंत्र संग्रामीओने झड़पथी ए लोको स्वतंत्रता मेळवी शके अने भारतने जेम बने एम जल्दी स्वतंत्र थाय एना ऊपर कार्य करवा माटे एमने फॉरवर्ड ब्लॉक नामनी
રાજકીય પક્ષની સ્થાપના કરી હતી. ઈસવીસન 1940માં એમની ધરપકડ કરવામાં આવી હતી. એમણે જ્યારે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી ત્યારે એમણે ઉગ્ર આંદોલન કર્યા હતા. અંગ્રેજોની જે કોઠીઓ હતી એ તોડી પાડવાનો પ્રયત્ન કર્યો હતો. જે સરકારી કચેરીઓ હતી એને પણ તોડવા માટે એમણે અથાગ પ્રયત્ન કર્યા હતા. ભારતના ઘણા બધા સ્વાતંત્ર્ય સંગ્રામની એમની સાથે જ્યારે જોડાયા ત્યારે એમણે જેલ ભરો આંદોલન પણ કર્યું હતું, જેની અંદર મોટાભાગના જેટલા પણ સ્વાતંત્ર્ય સંગ્રામ હતા એ લોકોને અંગ્રેજો દ્વારા જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો અને પરિણામ સ્વરૂપે પોતાના અનુયાયીઓ એટલે કે પોતાના સ્વાતંત્ર સંગ્રામીઓને બચાવવા માટે એમણે એ ફોરવર્ડ બ્લોક નામના રાજકીય પક્ષની સ્થાપના કરી અને ત્યારબાદ ભારતને સ્વતંત્ર કરાવવા માટેનો જે જુસ્સો બતાવ્યો એ અંતર્ગત અંગ્રેજોએ એમનો જુસ્સો તોડી પાડવા માટે 1940માં એમની ધરપકડ કરવામાં આવી. જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે એમને પૂનાની જેલમાં રાખવામાં આવ્યા. પરંતુ ત્યાં એ જે ભારતીય લોકો હતા એમની ઉપર અમાનવીય વર્તન કરવામાં આવતું, એટલે કે અયોગ્ય વર્તન કરવામાં, પૂરતા પ્રમાણમાં જમવાનું પણ ન આપવામાં આવતું અને સાથે સાથે એમને રહેવા માટેની કોઠીઓની સફાઈ પણ કરવામાં આવતી હતી નહીં. રોજે જમવાનું હતું એની અંદર પણ કાંકરા પથ્થરના કંકરો જેવી વસ્તુ આવતી. એમણે રજૂઆત કરી હોવા છતાં પણ એનો કોઈ નિરાકરણ ન આવતા અંતે એમણે આમરણાથ ઉપવાસ આંદોલન શરૂ કર્યું. જેલમાં જેલમાં જ એમણે નક્કી કર્યું કે ગમે તે થાય હું હવે મારા લોકોને સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે જે રહેલા ભારતીય જેલમાં છે એમને યોગ્ય પ્રમાણમાં સારવાર અથવા યોગ્ય પ્રમાણમાં સેવા મળી રહે આ માટે હું આમરણાથ ઉપવાસ ઉપર આંદોલન કરું. અને પરિણામ સ્વરૂપે 2-3 દિવસ એમણે ઉપવાસ કર્યા હોવાના કારણે, કોઈ વસ્તુ ન ખાવાના કારણે એમને બીમાર અથવા તો એમની તબિયત લથડવાના કારણે એમને ત્વરિત દવાખાને લઈ જવામાં આવ્યા અને ડૉક્ટરની સલાહ મુજબ એમને એમના જ ઘરની અંદર નજર કેદ રાખવામાં આવ્યા. અને પછી એ નજર કેદ રાખવામાં આવ્યા ત્યારે એ નજર કેદમાંથી રાત્રે એમણે બુરખો પહેરી, પઠાણીનો વેશ પહેરી અને ત્યાંથી નજર કેદમાંથી છટકી ગયા હતા. કારણ કે એમણે પ્રણ લીધું હતું કે ગમે તે થાય હું ભારતને સ્વતંત્ર કરાવીને જ રહીશ. અને પરિણામ સ્વરૂપે ભારતની આ સ્વતંત્રતા માટે એમણે ભારતમાંથી નજર એટલે કે જે અંગ્રેજ સરકાર હસ્તગત હતી એમાંથી નજર કેદમાંથી છટકી અને ત્યાંથી પેશાવરથી કાબુલથી અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાક થતાં ફરતા એ જાપાન પહોંચ્યા હતા. આ વેલા એમણે સુમાત્રાની અંદર ત્યાં 100 જેટલા ભારતીયોને ભેગા કરી અને ભારતને કેવી રીતે આઝાદી અપાવવી એના માટેનો પણ એમણે પ્રયત્ન કર્યો હતો. જે અંતર્ગત જાપાનની અંદર એમણે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સની સ્થાપના કરી હતી. એ સમયે એ ફરતા સિંગાપુર થઈને બર્લિન થઈને જાપાન પહોંચ્યા અને જાપાન પહોંચ્યા પછી એમને ખબર પડી કે ભાઈ જાપાનની અંદર પણ સરહદની આજુબાજુના વિસ્તારોમાં આપણા ભારતીય લોકો રહે છે કે જેઓની પાસે અમાનુષ્ય વર્તન, અયોગ્ય વર્તન જાપાન સરકાર કરી રહી છે. પરિણામે એમણે 100 જેટલા સભ્યોની એક મંડળી બનાવી અને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના જાપાનમાં કરી હતી. રાસ બિહારી બોઝ દ્વારા ભારતની અંદર અને જાપાનની અંદર આવી ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કરવામાં આવી અને જે બીજા દેશમાં રહી અને ભારતને કેવી રીતે સ્વતંત્ર કરાવવું એ માટે કાર્ય કરતા હતા. અને પરિણામ સ્વરૂપે ભારતની અંદરથી સુભાષચંદ્ર બોઝ જ્યારે જાપાન ગયા ત્યારે એમણે આ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપનાની અંદર પોતાનું મંત્રીપદ સ્થાપિત કર્યું અને અંતે જાપાનની અંદર આઝાદ હિંદ ફોજના વડા તરીકેની કાર્યભાર સંભાળ્યો, એટલે કે આઝાદ હિંદ ફોજની રચના કરી. શા માટે કે ભાઈ હવે આપણે જાપાનની અંદર જાપાનની રહેલી સરકારની મદદ મેળવી અને ધીમે ધીમે આપણે ભારતને શું કરાવીશું, આઝાદી અપાવીશું. પરિણામ સ્વરૂપે આઝાદ હિંદ ફોજની રચના કરવામાં આવી. કેપ્ટન મોહનસિંહ દ્વારા જે આઝાદ હિંદ ફોજની રચના થઈ હતી એના વડા તરીકે સુભાષચંદ્ર બોઝે કાર્યભાર સંભાળ્યો અને પરિણામે ધીમે ધીમે જાપાનમાંથી ઘણા બધા ભારતીયોને સાંકળી અને એક આખી ટુકડી તૈયાર કરી અને પછી એમણે
લોકોને જાગૃત કર્યા કે ભાઈ હવે આપણે સ્વતંત્રતા મેળવવા માટે જો બેસી રહીશું તો સ્વતંત્રતા મળશે નહીં, આપણે એની સામે ઝઝૂમવું પડશે, કદાચ મારું મૃત્યુ પણ થઈ જશે, કદાચ તમને લાઠીચાર્જ પણ કરવામાં આવશે, ગોળીબારી પણ કરવામાં આવશે, તેમ છતાં આપણે અડગ રહી અને ભારતને આઝાદી અપાવવાની છે. આ માટે એમણે ઘણા સૂત્રો રજૂ કર્યા હતા કે ચલો દિલ્હી જય હિન્દનો મંત્ર આપવામાં આવ્યો હતો અને લોકોને જાપાનની અંદર આઝાદી ફોજના વડા બન્યા ત્યારે સંબોધનમાં એમણે કીધું હતું કે તું મુજે ખૂન દો મેં તુમને આઝાદી દૂંગા. હવે આઝાદી દૂર નથી, ગમે તે થાય આપણે ભારતને આઝાદ કરાવીને જ જમીશું. અને આ જે પણ આઝાદ હિંદ ફોજ હતી એને લઈ અને જાપાનની સરહદથી ચાલતા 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 એ ભારતના સરહદ સુધી પહોંચ્યા અને ભારતના સરહદના મોટા ભાગના વિસ્તારો પર એમણે શું કરી લીધું હતું, પોતાનું વર્ચસ્વ જમાવી લીધું હતું. એવા જ સમયમાં એમણે અંદમાન અને નિકોબાર ટાપુની મુલાકાત લીધી હતી. ભારતના અંદમાન અને નિકોબાર ટાપુની અંદર પણ ભારતીય પ્રજા વસતી હતી. આ ભારતીય પ્રજાને પણ એમણે જાગૃત કરી અને એવું કીધું કે ભાઈ તમારી મદદથી જ અમે ભારત સુધી પહોંચી અને ભારતને આઝાદી અપાવી શકીશું. આથી જ્યારે એમણે અંદમાન અને નિકોબાર ટાપુની મુલાકાત લીધી અને પછી એનું નામ શહીદ અને સ્વરાજ એવું નામ આપી દેવામાં, અંદમાનને શહીદ અને નિકોબાર ટાપુને સ્વરાજ એવું નામ પણ એમણે આપ્યું હતું. કારણ કે સુભાષચંદ્ર બોઝે કીધું હતું કે આપણે મૂળ ભારતીય છીએ તો આપણે એને ભારતીય એવું નામ આપો. સ્વરાજ મેળવવા નીકળ્યા છીએ, આઝાદીની લડત માટે નીકળ્યા છીએ. આથી અંદમાન અને નિકોબાર ટાપુને એમણે શહીદ અને સ્વરાજ એવું નામ આપી દીધું. ત્યારબાદ એ ત્યાંથી ફરતા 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 ફોર્માસાના તાઇપેન વિમાન મથકે પહોંચ્યા હતા. એમણે સિંગાપુરની અંદર એક ધર્મ પરિષદની રચના કરી હતી અને ત્યાં જઈ અને લોકોને ધર્મ અને ભારતની જેટલી પણ જરૂરિયાતો જે સ્વતંત્ર સંગ્રામ માટે ખૂબ ઉપયોગી વસ્તુઓ છે, આ ઉપરાંત ભારતના જે કાપડો છે, ભારતમાં બનતી વસ્તુઓ, આ બધાનો પ્રચાર કરવા માટે એવું સિંગાપુર ગયા અને ત્યાંથી પછી ફોર્માસાના તાઇપેન વિમાન મથકે પહોંચ્યા હતા. એવું કહેવામાં આવે છે કે તાઇપેન વિમાન મથકેથી જ્યારે વિમાન ઉપડ્યું ત્યારે અચાનક એકાએક એ વિમાનમાં આગ લાગી હતી અને સુભાષચંદ્ર બોઝ અને જેટલા પણ લોકો એ પ્લેનમાં હતા એ વિમાનમાં એ નષ્ટ થઈ ગયા, એટલે કે મૃત્યુ પામ્યા હતા. ચોપડીની દ્રષ્ટિએ જોઈએ તો એવું કહેવા માંગે છે કે 18 ઓગસ્ટ 1945 રોજ ફોર્માસાના તાઇપેન વિમાન મથકેથી જ્યારે વિમાન ઉપડ્યું ત્યારે એકાએક આગ લાગતા સુભાષચંદ્ર બોઝ અને બીજા એમના અનુયાયીઓ પણ સળગીને મૃત્યુ પામ્યા હતા, એટલે કે અવસાન થયું હતું એવું જાહેર. પરંતુ એમ પણ કહેવામાં આવે છે કે એમનું જે અવસાન છે એ વિમાન અકસ્માતમાં થયું હતું નહીં. એના બાદના થોડા સમયમાં પણ પશ્ચિમ બંગાળના અમુક ભાગમાં એઓ પોતાનો રૂપ એટલે કે પોતાનો વેશ પલટો કરી અને સાધુના વેશમાં જોવા મળ્યા હતા એવું પણ જાણવા મળે છે. કદાચ તમે લોકો યુટ્યુબ ઉપર એનો સર્ચ કરજો તો તમને ઘણીવાર એની માહિતી મળશે કે એમના મૃત્યુ બાદ પણ એમના પત્રો મળી આવ્યા હતા કે જે આબેહૂબ સુભાષચંદ્ર બોઝના લખાણ સાથે જ ભરતા હતા. અને બંગાળ પશ્ચિમ બંગાળમાં તો એવું સમય એવું પણ કહેવાતું હતું કે સુભાષચંદ્ર બોઝ અવસાન પામ્યા હતા નહીં, પરંતુ એના પછી સાધુના વેશમાં એ ભારતમાં રહેતા હતા. કારણ કે 1945 એમનું મૃત્યુ થયું અને આપણે 2 વર્ષની અંદર 1947 આઝાદી મેળવી ગઈ હતી. પરંતુ ચોપડીની દ્રષ્ટિએ જો જોઈએ તો એ તાઇપેન વિમાન મથકેથી જ્યારે વિમાન ઉપડ્યું ત્યારે એ આગ લાગી અને આગ લાગવાના કારણે મૃત્યુ પામ્યા હતા. તો આમ આજે આપણે સુભાષચંદ્ર બોઝની ટૂંકનો અને આઝાદ હિંદ ફોજની રચના કરી. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આઝાદ હિંદ ફોજની રચનામાં સુભાષચંદ્રનો ફાળો વિશેષ પ્રમાણમાં છે. ગાંધીજી એ સવિનય કાનૂન ભંગની લડત સાથે જોડાયા હતા. એમણે નક્કી કર્યું હતું કે હિંસા નહીં કરવાની પણ અહિંસક માર્ગે આપણે સ્વતંત્રતા મેળવીશું. પરંતુ સુભાષચંદ્ર બોઝ એવું માનતા હતા કે જો સ્વતંત્રતા આમ સરળતાથી મળતી હોત તો આપણે આ રીતે કોઈ સ્વાતંત્ર્ય સંગ્રામ જ કરવો પડત નહીં. પરંતુ સ્વતંત્રતા એ સરળ નથી અને એને મેળવવા માટે આપણે કંઈક ને કંઈક તો ગુમાવવું પડશે એવું સુભાષચંદ્ર બોઝ પોતાના ભાષણોમાં રજૂ કરતા હતા. અને પરિણામ સ્વરૂપે એમણે ઘણા બધા પ્રાંતોમાં જાપાનની આજુબાજુના પ્રદેશ
પ્રદેશો છે, ભારતના ઉત્તર ભારતના પ્રદેશો છે, અંદમાન અને નિકોબારના ટાપુઓ છે. આ ટાપુઓ પર પોતાની એક વર્ચસ્વ જમાવ્યું હતું, આઝાદ હિંદ ફોજની રચના કરી હતી, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની રચના કરી હતી, ભારતની અંદર ફોરવર્ડ બ્લોક નામના રાજકીય પક્ષની સ્થાપના કરી હતી અને એના સિવાય અન્ય સ્વરાજ પક્ષ, રાષ્ટ્રીય સ્વરાજ પક્ષની સ્થાપના કરી અને ભારતને આઝાદી અપાવવા માટે પોતાનો અથાગ પ્રયત્ન કર્યો હતો. મોસ્ટ એમ્પિક ટૂંકનો જ છે, એક્ઝામમાં ફરજિયાત પૂછાશે કે ભાઈ આઝાદ હિંદ ફોજની રચના અથવા તો સુભાષચંદ્ર બોઝની ટૂંક નોંધ લખો તો તમારે એક્ઝામ માટે આ ફરજિયાત તૈયાર કરવાની રહેશે. જન્મ 23 જાન્યુઆરી 1897, પિતાનું નામ રાય બહાદુર જાનકીનાથ બોઝ, માતા પાર્વતી દેવી, એમનું અવસાન પાઇપલાઇન વિમાન મથકેથી વિમાન ઉપડતા 18 ઓગસ્ટ 1945 થયું. કયા કયા રાજકીય પક્ષ સ્થાપ્યા તો સ્વરાજ રાજકીય પક્ષની સ્થાપના કરી, ફોરવર્ડ બ્લોક નામના રાજકીય પક્ષની સ્થાપના કરી, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્ટ લીગની સ્થાપના કરી અને આઝાદ હિંદ ફોજની પણ સ્થાપના કરી. તો આની માહિતી પણ તમે ખાસ યાદ રાખજો. થેન્ક યુ.